वंदे मातरम। नमस्कार। श्री वशिष्ठ विद्यालय वाव गुजराती माध्यम में हूँ मेघात कृष्णाबेन धोरण पांच में इंग्लिश सब्जेक्ट में अभ्यास कराऊ छू। तो लेट्स स्टार्ट। आप अत्यार सुधी में यूनिट फोर थ्री फोर ना वीडियो जोया छे। हवे आपणा ग्रामरनो चेप्टर छे, बराबर छे। ग्रामर में चेप्टर नंबर फोर एफोस्ट्रॉफी एस, बराबर छे। ग्रामर चेप्टर फोर एफोस्ट्रॉफी एस। एफोस्ट्रॉफी एस मीन्स नो नी नानो। कोईपण व्यक्ति, अहीं डेफिनेशन आपी छे एफोस्ट्रॉफी एस, व्यक्तिनो व्यक्ति साथेनो संबंध के व्यक्तिनो वस्तु साथेनो मालिकनो संबंध अथवा व्यक्ति प्राणी पक्षीना अवयवो दर्शावा नामनी साथे एफोस्ट्रॉफी एस जोड़वामां आवे छे। रिपीट करी आपणे पहला तो फर्स्ट ऑफ ऑल एफोस्ट्रॉफी एस। एफोस्ट्रॉफी एस ने टूंक में आ रीते लखाय छे, आ एनु चिन्ह छे एफोस्ट्रॉफी एस नू। एनो अर्थ थाय छे नो नी ना नू। एफोस्ट्रॉफी एस मीन्स नो नी ना नू। एफोस्ट्रॉफी एस व्यक्तिनो व्यक्ति साथेनो संबंध। धारो के अंकल छे, फाधर छे, मधर छे, तो ते रीते बराबर। ही इज रीताज अंकल, ही इज गीताज फादर। फॉर एक्जाम्पल हूँ तमने बताऊँ छू, धीस इज नरेश, बराबर छे। ही इज माय अंकल। तो जुओ माय अंकल व्यक्तिनो व्यक्ति साथेनो संबंध, तो अहीं अंकल पण व्यक्ति छे अने सन ए पण व्यक्ति छे, तो व्यक्तिनो व्यक्ति साथेनो संबंध दर्शावा एफोस्ट्रॉफी एस नो उपयोग थाय छे। तो ही इज माय अंकल, तो ही इज माय अंकल सन, ते मारा काका छे। तो आ बेनो आपणे संबंध दर्शावानो छे व्यक्तिनो व्यक्ति साथेनो संबंध, बराबर छे। तो ही इज माय अंकल सन, ते मारा काकानो छोकरो छे। एफोस्ट्रॉफी एस मीन्स नो नी नानું, એનો ગુજરાતી અર્થ આ પ્રમાણે થાય છે। તો આ એક્ઝામ્પલ થયું વ્યક્તિનો વ્યક્તિ સાથેનો સંબંધ, વ્યક્તિનો વ્યક્તિ સાથેનો સંબંધ કે વ્યક્તિનો વસ્તુ સાથે માલિકીનો સંબંધ, માલિકીનો સંબંધ। ધારો કે કોઈ પણ વસ્તુ કોઈ વ્યક્તિ હોય, વ્યક્તિની હોય, એની પોતાની હોય, કાર છે, બાઇસિકલ છે, પર્સ છે, બેટ છે, એટસેટ્રા એ ટુ ઝેડ, તો એનો વસ્તુ સાથે સંબંધ દર્શાવવા માટે પણ એફોસ્ટ્રોફી એસ વપરાય છે। તો વ્યક્તિનો વસ્તુ સાથેને કે માલિક, એનો માલિક છે, એનું છે એટલા માટે। તો એવું ઉદાહરણ જુઓ, ધીસ ઇઝ નરેશ, ધીસ ઇઝ નરેશ, બ્રેકેટમાં આપ્યું છે બેટ, એનું ગુજરાતી થાય છે આ નરેશ છે બેટ, બેટનું બેટ। This is Naresh bat means aa Naresh nu bat che, clear, aa Naresh nu bat che। To vyakti na vyakti sathe na sambandh ne samjavyu, vyakti na vastu sathe le ke maliki no sambandh athva vyakti prani ke pakshi na avayava darshava, ema vyakti prani ke pakshi na avayava darshava nam ni sathe apostrophe s jodvama aave che। ख्याल आवे छे? तो अहीं एलिफंट आप्युं छे, जुओ तो एनू एक आ अवयव छे। तो आ वाक्य ने जोड़वा माटे पण एफोस्ट्रॉफी एस नो उपयोग थाय छे। फरी समजावुं तमने डेफिनेशन, व्यक्तिनो व्यक्ति साथेनो संबंध, व्यक्तिनो वस्तु साथेनो के मालिकी संबंध अथवा व्यक्ति प्राणी पक्षीना अवयवो दर्शावा नामनी साथे एफोस्ट्रॉफी एस जोड़वामां आवे छे। ख्याल आवे छे એવું કહું છું તે? ફરી એફોસ્ટ્રોફી એસ મીન્સ નો ની નાનો, બરાબર છે। વ્યક્તિનો વ્યક્તિ સાથે તમને આખો ખ્યાલ આવી ગયો, તો એફોસ્ટ્રોફી એસ લગાવવાનું હોય છે। ત્યારબાદ બે વાક્યોને એફોસ્ટ્રોફી એસનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવતી વખતે વધારાના શબ્દો નીકળી જાય છે। ફરી બે વાક્યો જો અહીંયા બે વાક્ય આપ્યા છે, ધીસ ઇઝ રાહુલ, ધીસ ઇઝ હિઝ બાઇસિકલ, તો બે વાક્ય થયા। તો બે વાક્યોને એફોસ્ટ્રોફી એસનો ઉપયોગ કરીને ફક્ત એક વાક્ય બનાવવાનું છે। કેટલું? એક સિંગલ સેન્ટેન્સ બનાવવાનું છે।
तो बे वाक्यों ने एपोस्ट्रोफी एस नो उपयोग करीने एक वाक्य बनावती वक्ते वधाराना शब्दों निकली जाए छे, जेवा के दीस इज डेट हर एक वाक्य में आवी गयु होय अने पछी बीजा वाक्य में पण एज रिपीट थाय तो तेनु ज्यारे आपणे एक बनावीए त्यारे निकली जाए छे। दीस इज दैट दीस दोस हीज इट्स घणा बधा होय सके छे। ओके तो एना माटे तमने एक उदाहरण आपू छू। जो दीस इज राहुल, दीस इज हीज बाइसिकल। आ राहुल छे, आ तेनी साइकल छे। जुओ पहला वाक्य में राहुल छे अने बीजा वाक्य में पण राहुल नी ज वात करी छे। क्या राहुल छे अने आ राहुल नी बाइसिकल छे। तो अहीं दीस तो फरी दीस आव्यु छे, इज फरी इज आव्यु छे, अहीं राहुल, राहुल एटले कोण? बॉय। तो बॉय माटे आपणे शुं वापरीए छे? हीज। समधक विभक्ति छे हीज। तो राहुल नी जग्याए हीज અને બાયસિકલ એ નવો વર્ડ છે। તો આ બે સેન્ટન્સને આપણે એક બનાવવાનું છે સાના વડે? એપોસ્ટ્રોફી એસના ઉપયોગ વડે। તો ધીસ ઇઝનું ઇઝ, રાહુલનું રાહુલ। હવે જુઓ એપોસ્ટ્રોફી એસ વાત તરત જ એનો સંબંધ આપણે દર્શાવવામાં આવે છે। વ્યક્તિનો, વસ્તુનો કે પછી કોઈ પણ હોય તે સંબંધ દર્શાવવામાં આવે છે। એમાં અવયવ પણ આવી શકે છે, પ્રાણી પક્ષીના અવયવ આવી શકે કે આપણા પણ, ધારો કે હેર છે, લેગ છે। ઓકે પક્ષીમાં શું આવી શકે છે? એ લોકોની પાંખો, વિંગ્સ છે, લેગ છે, નેક છે, અને પક્ષી પ્રાણી બંનેમાં એ પ્રમાણે આવી શકે છે। તો રાહુલ્સ આપણે અહીંયા એપોસ્ટ્રોફી એસ વડે જોડી દેવાનું છે, રાહુલ્સ બાઇસિકલ। અને કેમ રિપીટ નથી કરવાના? કારણ કે ઓલરેડી અહીંયા ધીસ આવી ગયું છે, ઇઝ પણ આવી ગયું છે, અને હીઝ કોના માટે વાપર્યું છે? આપણે રાહુલ માટે। તો રાહુલ પણ આવી ગયું છે, આ હીઝ રાહુલ માટે જ છે, એટલે એ આપણે વાપરવાનું નથી। તો ધીસ ઇઝ રાહુલ્સ બાઇસિકલ, ક્લિયર? બીજું ઉદાહરણ અહીંયા શું આપ્યું છે? વ્યક્તિનો વસ્તુ સાથેનો સંબંધ દર્શાવ્યો છે। હવે જુઓ, ધેટ ઇઝ એન એલિફન્ટ, ધેટ ઇઝ ઇટ્સ ટ્રંક। અહીંયા કેમ હીઝ છે ને અહીંયા કેમ ઇટ્સ છે? બટ અહીંયા શું છે? રાહુલ મીન્સ હી, બોય છે, અહીંયા છે એલિફન્ટ। એલિફન્ટ એટલે શું? પ્રાણી। તો આપણે પ્રાણી પક્ષી માટે શું વાપરીએ છીએ? ઇટ। તો ધેટ ઇઝ એન એલિફન્ટ, ધેટ ઇઝ ઇટ્સ ટ્રંક। તો પેલી તેની સૂંઢ છે, તો ધેટનું ધેટ આવી ગયું, ઇઝનું ઇઝ, એન એલિફન્ટ્સ, જો એલિફન્ટ્સ, ધેટ ઇઝ ઇટ્સ। તો ઇટ્સ કોના માટે વાપર્યું? આપણે એલિફન્ટ માટે, તો આ ઇટ્સ નીકળી જાય। તો આ હાથીની સૂંઢ છે, ક્લિયર થઈ ગયું તમને આ બે ઉદાહરણ? અને આ પ્રમાણે અહીંયા જુઓ, વ્યક્તિનો વસ્તુ સાથેનો સંબંધ છે, અહીંયા પ્રાણીના અવયવ સાથેનો સંબંધ છે, અહીંયા વ્યક્તિનો વ્યક્તિ સાથે સંબંધ છે ફરી, ને અહીંયા પણ એ જ પ્રમાણે છે। તો બીજું આ થયું એપોસ્ટ્રોફી એસ, હવે કઈ જગ્યાએ ન વપરાય? તો નિર્જીવ વસ્તુઓમાં એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ કદી કરી શકાય નહીં। ફોર એક્ઝામ્પલ, હવે તમે કહેશો ચેર્સ લેગ, ચેર શું છે? ખુરશી, એટલે કે નિર્જીવ છે, એ સજીવ નથી। તો ચેર્સ લેગ આવું ન કરી શકાય, ખ્યાલ આવે છે? આસાનું ઉદાહરણ આપ્યું છે કે આવું થઈ શકે નહીં, નિર્જીવ વસ્તુમાં એપોસ્ટ્રોફી એસ લાગશે નહીં। સજીવ, એમાં ફૂલ, ફળ એ બધું આવી શકે છે, કારણ કે એ સજીવ છે, બરાબર છે? પણ નિર્જીવ, એ તમને ખબર છે કે નિર્જીવ કોને કહેવાય, એમાં એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ ન થાય। હવે સામાન્ય નામની સાથે આર્ટિકલનો ઉપયોગ થતો નથી। તમે જુઓ અહીંયા આ જે નામ છે નરેશ, એમાં આર્ટિકલનો ઉપયોગ નથી, અહીંયા એલિફન્ટ પ્રાણી છે એટલે અહીંયા થઈ શકે છે, ખ્યાલ આવે છે? તો આ એ ન લાગે તેના નિયમ છે, અને કઈ કઈ જગ્યાએ લાગે છે, કેવી રીતે ઉપયોગ કરવાનો છે તે દર્શાવવામાં આવ્યું છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો ફરી કહું છું, એપોસ્ટ્રોફી એસ એટલે નો, ની, નાડો। ઓકે, વંદે માતરમ।